હવે બાળકો આપણે સામાન્ય જ્ઞાનમાં પાઠ 11 જંગલી પ્રાણીઓ વિશે વિસ્તૃત માહિતી લઈશું. તો બાળકો જંગલી પ્રાણીઓ એટલે જે જંગલમાં રહે છે, જે આપણી વચ્ચે રહેતા નથી, અને પાલતુ પ્રાણીઓ જે આપણી જોડે રહે છે, જે આપણને નુકસાન કરતા નથી. અને આ જંગલી પ્રાણીઓ જંગલમાં હોય છે, કેમ? કારણ કે તે આપણી વચ્ચે રહે તો તે આપણને નુકસાન કરે. આ જંગલી પ્રાણીઓ આપણને જોવા મળે છે, પણ ક્યાં? વડોદરા, અમદાવાદ જ્યાં પ્રાણી સંગ્રહાલય છે ત્યાં જોવા મળે છે. અને ત્યાં પણ તે લોકોને મોટી લોખંડની જાળી હોય ને તેમાં રાખવામાં આવે છે, અને ત્યાં મોટા મોટા તારા મારવામાં આવે છે કે જેથી તે બહાર ના આવી જાય. જો બહાર આવી જાય તો તે આપણને નુકસાન કરે, એટલે તેમને લોખંડની જાળીમાં રાખવામાં આવે છે. અને આ પ્રાણીઓ કયા છે એ પણ આપણે નામ લઈએ તો સિંહ, વાઘ, પછી જંગલી વાંદરો, જંગલી હાથી, ચિત્તો, દીપડો, વરુ, શિયાળ, આ બધા શું છે? પછી ઝીબ્રા, જીરાફ, આ બધા જંગલી પ્રાણીઓ છે. એ જંગલી પ્રાણીઓમાં પણ આપણે વિવિધતા હોય છે. તો સિંહ એ જંગલનો રાજા છે. ત્યાર પછી વાઘ એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. ત્યાર પછી જંગલી વાંદરો એ ખૂબ જ ભયાનક હોય છે. જંગલી વાંદરો જે આપણને બડકા ભરે છે. ત્યાર પછી હાથી એ પ્રાણીઓમાં સૌથી મોટું પ્રાણી છે અને ખૂબ જ કદાવર હોય છે. તેનું ચામડું, તેના દાંત, તેના નખ એ આપણને ઘણા ઉપયોગી છે. ત્યાર પછી જીરાફ એ ખૂબ જ લાંબી ડોક વાળું પ્રાણી છે. ત્યાર પછી ઝીબ્રાના શરીર પર કાળા અને સફેદ શું હોય છે? પટ્ટા હોય છે ને. ત્યાર પછી બાળકો વરુ અને શિયાળ એ જોવામાં કોના જેવા લાગે છે? કૂતરા જેવા. તો બાળકો આપણે પ્રાણીઓની વિસ્તૃત માહિતી મેળવી છે. હવે આપણે તે માહિતી ચાર્ટ દ્વારા જોઈએ. તો બાળકો આ છે સિંહ. શું છે બાળકો? સિંહ. તો સિંહ એ જંગલનો રાજા છે અને તેને માથા ઉપર વાળની કેસવાળી હોય છે ને. દેખો બીજે ક્યાંય નથી, પરંતુ એના ગળાના ભાગ સુધી કેવી છે? કેસવાળી છે ને બાળકો. અને તે જંગલનો રાજા કહેવાય છે. ત્યાર પછી વાઘ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. તેના શરીર ઉપર પીળા અને કાળા દેખો પટ્ટા છે ને બાળકો. ત્યાર પછી ચિત્તો એ ખૂબ જ ઝડપથી દોડી શકે છે. ત્યાર પછી દીપડો પણ ખૂબ જ ઝડપથી દોડી શકે છે અને તેના શરીર પર કેવા ટપકા છે. ત્યાર પછી રીંછ ને આખા શરીર ઉપર વાળ હોય છે ને બાળકો. ત્યાર પછી વરુ કોના જેવું દેખાય છે? કૂતરા જેવું દેખાય છે. ત્યાર પછી હાથી ખૂબ જ કદાવર અને મોટો પ્રાણી છે. ત્યાર પછી શિયાળ પણ કૂતરા જેવું દેખાય છે. ત્યાર પછી હરણના પગ ખૂબ જ પાતળા હોય છે અને ચિત્તો અને દીપડો ઝડપથી તેને પોતાનો ખોરાક બનાવી લે છે. ત્યાર પછી વાંદરા આપણને અહીંયા પણ જોવા મળે છે, પરંતુ આ જંગલી વાંદરો છે જે ખૂબ જ ભયાનક હોય છે. ત્યાર પછી સસલું તે શું ખાય છે? મૂળો ખાય છે અને ગાજર ખાય છે. ત્યાર પછી ગેંડો, તેને નાક ઉપર એક મોટી સિંગડું હોય છે ને બાળકો, અને મોટા કાન હોય છે. કેટલું ભયાનક છે. ત્યાર પછી ઝરક, જે આપણે અમુક પ્રાણીઓ ઓછા જોયા છે, આ છે ઝરક. ત્યાર પછી ડુક્કર એટલે ભૂંડ. આપણને અહીંયા પણ ભૂંડ જોવા મળે છે, પરંતુ આ જંગલી ડુક્કર કહેવાય છે અને એને ભૂંડ પણ કહેવાય છે. તે ખૂબ જ ગંદુ હોય છે અને તે કિચનમાં ઘણે ભાગે રહે છે. ત્યાર પછી નોળિયો અને સાપ લડે ત્યારે સાપ મરી જાય છે. નોળિયો એટલો જ જબરો હોય છે. ત્યાર પછી ઝીબ્રાના શરીર પર સફેદ અને કાળા પટ્ટા હોય છે અને તેના માથાના ભાગે વાળ હોય છે. ત્યાર પછી કાંગારૂ તેના પેટની કોથળીમાં પોતાના બાળકને સાચવે છે અને કેટલું લાંબુ હોય છે. ત્યાર પછી જીરાફને ડોકેના ભાગેથી કેટલું લાંબુ હોય છે અને તેના શરીર પર નાના નાના કાળા કાળા ટીલા હોય છે અને તે ખૂબ જ લાંબી ડોક ધરાવતું પ્રાણી છે. તો બાળકો આ બધા આપણા જંગલી પ્રાણીઓ છે. હવે આપણે ચોપડીમાં તેનો સ્વાધ્યાય પૂર્ણ કરીએ. હવે બાળકો આપણે પાઠ 11 જંગલી પ્રાણીઓ ચોપડીમાં જોઈએ. તો બાળકો અહીંયા આપણે આજુબાજુ પ્રાણીઓના ચિત્રો આપેલા છે અને વચ્ચે તેના નામ આપેલા છે. હવે આપણે તેમને ઓળખીને તેમના નંબર લખવાના છે. તો સૌ પ્રથમ ચિત્તો,
तो बाळको चित्तो क्या छे ए आपणे जोईए तो आ रह्यो बाळको चित्तो तेनो नंबर कयो छे पांच त्यार पछी जिराफ जिराफ क्या छे लांबी डोक वाळू एनो नंबर छे नौ त्यार पछी सियार सियार क्या नंबर मां छे बाळको बार नंबर मां त्यार पछी जीब्रा जीब्रा ने शू होय छे सफेद अने काळा पट्टा आ रह्यो सात नंबर त्यार पछी गेंडो गेंडा नाम नाक ऊपर शू होय छे सिंगडो त्यार पछी सी एक नंबर मां वांदरो क्या छे दस नंबर मां त्यार पछी रींच रींच क्या छे बाळको छ नंबर मां त्यार पछी हाथी त्रण नंबर वरु अग्यार नंबर वाघ बे नंबर अने हरण चार नंबर तो बाळको हवे आपणे तेनो स्वाध्याय पूरीए હવે બાળકો આપણે સ્વાધ્યાય જોઈએ તો સૌ પ્રથમ જંગલ નો રાજા કોણ છે સિંહ ત્યાર પછી અચકચાળું પ્રાણી તો અચકચાળું પ્રાણી કોણ છે વાંદરો બહુ ચાલાક હોય છે શરીર પર લાંબા અને ગાઢ વાળ કોને હોય છે રીંછને નાકે એક સિંગડું છે મેં કહ્યું હતું ને કે નાકે સિંગડું હોય છે ત્યાર પછી સૌથી ઊંચું પ્રાણી તો જીરાફ લાંબી સૂંઢ કોને છે હાથી ને ત્યાર પછી લુચ્ચું પ્રાણી શિયાળ ત્યાર પછી ખૂબ જ ઝડપી દોડતું તો દીપડો અને ચિત્તો બંને આવે ત્યાર પછી કાળા અને સફેદ પટ્ટા તો કાળા અને સફેદ કોને છે વાઘને તો પીરા અને કાળા છે તો આ ઝીબ્રા ત્યાર પછી કાળા અને પીરા પટ્ટા તો વાઘ તો બાળકો હવે તમને ખબર પડી ને ત્યાર પછી તેને કેસવાળી છે મેં તમને કીધી હતી ને કેસવાળી કોને છે સિંહને તેની ડોક લાંબી છે તો જીરાફ તેને સફેદ દંતુસર છે તો હાથી તે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે વાહ તો બાળકો આ જ રીતના તમારે પાઠ 11 નો સ્વાધ્યાય પૂર્ણ કરવો નમસ્તે વિદ્યાર્થી મિત્રો આજે આપણે સામાન્ય જ્ઞાનમાં પાઠ 12 વાહણો વિશે વિસ્તૃત માહિતી લઈશું તો બાળકો વાહણો કોને કહેવાય કે જેમાં બેસીને આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકીએ તેને કહેવાય વાહણો વાહણો પણ વિવિધ પ્રકારના હોય છે કોઈ જમીન ઉપર ચાલે છે કોઈ પ્રાણીઓ સાથે જોડાયેલા છે કોઈ પાણીમાં ચાલે છે અને કોઈ આકાશમાં ઉડે છે તો આપણે પહેલા સૌપ્રથમ જમીન ઉપર તો જમીન ઉપર કયા સાધનો ચાલે છે તો સાયકલ રિક્ષા બસ પછી કાર મોટરસાયકલ સ્કૂટર એક્ટિવા એ બધા જમીન ઉપર ચાલે છે ત્યાર પછી અમુક વાહનો એવા છે કે જે પ્રાણી સાથે જોડાયેલા છે અને જમીન ઉપર ચાલે છે જેમ કે ઘોડાગાડી બળદગાડું પછી ઊંટલારી એ બધું જમીન ઉપર તો ચાલે છે પરંતુ તે પ્રાણીઓ સાથે જોડાયેલા છે ત્યાર પછી પાણીમાં તો પાણીમાં કયા ચાલે છે તો હોડી જહાજ વહાણ એ બધા પાણીમાં ચાલે છે ત્યાર પછી આકાશમાં કયા ઉડે છે વિમાન હેલિકોપ્ટર રોકેટ એ બધા આકાશમાં ઉડે છે કે આકાશમાં ઉડતા વાહનો દ્વારા આપણે વિદેશમાં જઈ શકીએ છીએ કે જે ઘણા કિલોમીટરો દૂર હોય છે એ જગ્યાએ જવા માટે આપણે ઉપર આકાશમાં ઉડતા વાહનોનો ઉપયોગ કરીએ છીએ અને જે જમીન ઉપર ચાલતા હોય છે જે આપણે થોડી નજીકની જગ્યાઓ હોય ત્યાં જઈ શકીએ છીએ તો બાળકો આ વાહનોનો આપણે ચોપડી દ્વારા વિસ્તૃત માહિતી લઈએ તો બાળકો આ આપણા પાઠ 12માં વાહનોના ચિત્રો આપેલા છે અને ઉપર એના નામ આપેલા છે તો આપણે તેના નામ તેને ઓળખીને લખીશું તો બાળકો આ પહેલું ચિત્ર શેનું છે સાયકલ તો આપણે લખીશું સાયકલ ત્યાર પછી બીજું ચિત્ર કયું છે બાળકો મોટરસાયકલ ત્યાર પછી સ્કૂટર અમુક સાધનોનું તો આપણે નામ ખબર જ હોય છે ત્યાર પછી રિક્ષા ત્યાર પછી એને મોટર પણ કહેવાય અને કાર પણ કહેવાય ત્યાર પછી બસ ત્યાર પછી બળદ ગાડું કારણ કે તે બળદ સાથે જોડાયેલું છે ત્યાર પછી ઘોડા ગાડી કારણ કે તે ઘોડા સાથે જોડાયેલી છે
અને એક ગામથી બીજે ગામ જવા માટે આપણે પહેલાના જમાનામાં આ ઘોડાગાડી અને બળદગાડાનો ઉપયોગ કરતા હતા. ત્યારે આવા બધા ઇલેક્ટ્રિક આવા બધા પેટ્રોલથી ચાલતા સાધનો ઓછા હતા. ત્યાર પછી પાણીમાં શું હોય? હોડી. એક પાળેથી બીજા પાળે જવા માટે હોડીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી વાહન. તે એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે વાહનનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ખટારો. ખટારાનો શેનો ઉપયોગ થાય છે? માલની હેરફેર માટે. ઘણો બધો માલ એક ગામથી બીજા ગામે મોકલવો હોય ત્યારે ખટારાનો ઉપયોગ થાય છે. અને બસનો ઉપયોગ શેના માટે થાય છે? સવારી માટે. ત્યાર પછી વિમાન. વિમાન આકાશમાં ઉડે છે. ત્યાર પછી બાળકો હેલિકોપ્ટર. તે વિમાન કરતા ઘણું નાનું હોય છે. તેમાં બે કે ત્રણ સભ્ય બેસી શકે છે, તેનાથી વધારે બેસી શકતા નથી. ત્યાર પછી ટ્રેન. ટ્રેન પણ એક ગામથી બીજા ગામે પહોંચવા માટે મદદરૂપ થાય છે. તેમાં ખૂબ જ વધારે પ્રમાણમાં વસ્તીનો સમાવેશ થાય છે. ત્યાર પછી અહીંયા આપણને નામ આપેલા છે, એક સાચું અને ખોટું, અને આપણે તે પ્રશ્ન પ્રમાણે પૂરવીશું બાળકો અને ખોટો શબ્દ ચેકીશું. તો ચાર પૈડા છે, તો મોટર કારને કે મોટરસાયકલને? તો મોટરસાયકલને તો અહીંયા બાળકો બે જ પૈડા હતા, મેં આગળ બતાવ્યું ને. તો મોટર કારને ચાર પૈડા હોય છે, એટલે આ ખોટો શબ્દ. સૌથી ઝડપી વાહન છે હેલિકોપ્ટર કે વિમાન? તો હેલિકોપ્ટર. ત્યાર પછી ઘણા પૈડા છે ટ્રેનને કે બસને? તો બસને તો આગળ બે ને પાછળ બે હોય છે, પણ ટ્રેનને ખૂબ બધા પૈડા હોય છે. બે પૈડાવાળું સૌથી ઝડપી વાહન તો સાયકલ કે મોટરસાયકલ? મોટરસાયકલને એ પેટ્રોલ દ્વારા ચાલે છે, એટલે તે ઝડપથી આપણને એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચાડે છે, અને સાયકલ ધીમે હોય છે. બસ એ રિક્ષા કરતા મોટી છે કે નાની? તો બસ એ રિક્ષા કરતા મોટી છે. બે પાંખો છે વિમાનને કે વાહનને? તો વિમાનને બે પાંખો હોય છે. ત્યાર પછી હોડી એ વાહન કરતા મોટી છે કે નાની? તો હોડી એ વાહન કરતા નાની છે. ત્યાર પછી પ્રાણી સાથે જોડાતું વાહન, તો બળદગાડું. આકાશમાં ઉડતું વાહન હેલિકોપ્ટર. એ પાણીમાં ચાલતું વાહન છે, તો વાહન. પૈડાવાળા વાહનોના બે નામ લખો. તો પૈડા કોને છે? તો બળદગાડાને અને ઘોડાગાડીને. ત્યાર પછી પૈડા વગરના વાહનોના બે નામ લખો. તો પૈડા વગરનું શું હોય છે બાળકો? ટ્રેન. હોડી પણ હોય છે બાળકો, હોડી હોય છે ને, અને વાહન. વાહન અને હોડીને પૈડા હોતા નથી, તે પાણીમાં રહે છે. તો બાળકો આ જ રીતના તમારે પણ ચોપડીમાં સ્વાધ્યાય પૂર્ણ કરવો.